ધ્યાનથી જુઓ, એક મહિલા બેઠી છે કારમાં, બહાર મહિલા પોલીસ છે. કારમાં બેઠેલી આ મહિલાને બહાર આવવા કહેવામાં આવે છે, પણ આ શું? મહિલા તો કોઈ મચક જ નથી આપતી. વાત એમ છે કે મુંબઈની આ મહિલાને નશાની હાલતમાં ડ્રાઈવ કરતી વખતે પોલીસે રોકી, પણ આ મહિલા કારની બહાર આવવા તૈયાર જ નહોતી. પોલીસ સતત વારંવાર મહિલાને કારમાંથી બહાર આવવા કહેતી રહી, પણ મહિલા લગભગ એક કલાક સુધી કારમાં જ બેસી રહી. અંદર બેસીને બિંદાસ્ત સિગારેટ પર સિગારેટ ફૂંકતી રહી. સિગારેટનું આખું પેકેટ તેણે ગાડીમાં પૂરું કરી નાખ્યું. ગાડીની બહાર પણ સિગારેટના ધુમાડા આવવા લાગ્યા. દરમિયાન બ્રેથ એનેલાઇઝરથી આ મહિલાનું ડ્રંક ટેસ્ટ લેવાયો તો તે પણ પોઝિટિવ આવ્યો. મહિલા પોલીસે આ મહિલાને ખૂબ સમજાવી અને તેને કંઈ નહીં થાય તેવું કહીને સમજાવટથી બહાર લાવવાની કોશિશ કરી, પણ આ મહિલા એવી તો દબંગ હતી કે તે પોલીસની એક વાત સાંભળવા તૈયાર નહોતી. ધરપકડથી બચવા મહિલાએ એટલા ધમપછાડા કર્યા. આખરે પોલીસે ગાડીના કાચ તોડવાની ફરજ પડી. કાચ તોડીને મહિલા પોલીસ ગાડીની અંદર ગઈ. મહિલાની ગાડીમાંથી દારૂ પીધેલા ડિસ્પોઝેબલ ગ્લાસ અને બાઇટિંગ પણ મળી આવ્યું. એટલું જ નહીં, સિગારેટના અનેક બોક્સ પણ આ મહિલાની ગાડીમાંથી મળી આવ્યા. મહિલા નશાની હાલતમાં ગાડી ચલાવતી હોવાનું સાબિત થઈ ચૂક્યું હતું, તેથી મહિલાને પોલીસ સ્ટેશનમાં લઈ જવી જરૂરી હતી. કારના દરવાજા ખોલ્યા બાદ પણ મહિલા પોતાની સીટ છોડવા માટે તૈયાર નહોતી. ડ્રામા હજુ ચાલુ જ હતો, મહિલા હજુ અક્કડ હતી. જો કે મહા મહેનતે મહિલા પોલીસે આ પીધેલી મહિલાને બહાર કાઢી અને પોલીસની ગાડીમાં બેસાડી. પોલીસના સકંજામાં આવ્યા બાદ પણ તેની અક્કડ ગઈ નહોતી. મહિલા પોલીસને તે ગાળો બોલે જતી હતી અને તેને હાથ ન લગાવવાનું કહેતી હતી. बहुत कोशिश किया हम लोगों ने तो पहले, पर बाहर नहीं आ रहे वो मैडम. एक्चुअली हम लोग बहुत ये भी किया कि वो बाहर आ जाए, दो मिनट हमसे बात करे कि बाद में चले जाए. उन्होंने पूरा पैकेट सिगरेट का ख़त्म किया है, अंदर पूरा स्मोकिंग का धुआं बाहर भी आ रहा है और पूरा वो मैडम बंद करके खुद को बैठे अंदर. મહિલા પોલીસે આ મહિલાને મહા મુસીબતે બહાર તો કાઢી, પણ ડ્રામા હજુ સમાપ્ત નહોતો થયો. મહિલાને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી. આ મહિલાનું નામ શિવાની બાલી હોવાનું બહાર આવ્યું હતું. બાંદ્રા પોલીસે આ મહિલા સામે ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો. આઈપીસીની કલમ 110 મુજબ પોલીસે કાર્યવાહી કરી અને ત્યારબાદ મહિલાને મુક્ત કરવામાં આવી. જો કે મહિલાને હજુ દારૂ ઉતર્યો નહોતો, તે ચાલતા ચાલતા પણ ગાળો બોલે જતી હતી. તે પછી પોલીસ હોય કે હોય પછી મીડિયાકર્મી, એક મીડિયાકર્મીએ જ્યારે આ મહિલાને ઘટના વિશે પૂછ્યું તો તે એટલી ગુસ્સે ભરાઈ કે તેણે કેમેરામેનને ગંદી ગંદી ગાળો ભાંડવાનું શરૂ કર્યું. આટલેથી મામલો ના અટકતા આ મહિલાએ કેમેરામેનનો કેમેરા તોડી નાખવાની પણ કોશિશ કરી. કેમેરામેનની પાછળ આ મહિલા ભાગી અને કેમેરા છીનવવાનો પ્રયાસ કર્યો. જો કે કેમેરામેન હાથમાં ન આવતા આ મહિલા આખરે ઓટો રિક્ષામાં બેસી ગઈ. મહિલાએ 2 કલાક સુધી પોલીસને જાણે સંતાકુકડી રમાડી. પોલીસ સાથે 2 કલાક સુધી જાણે પકડદાવ રમી. જે મહિલા એમ કહી રહી હતી કે મહિલા કા તો સન્માન કરો, શું ખરેખર આ મહિલા આવું કહેવાની લાયક હતી ખરી? બ્યુરો રિપોર્ટ, TV9.